Bharati Vatani Jayati Padma Bandho Sutta Bhuvanam Bhuvana Pavani Madhikata Mane Kaswane Priya Dinam Sevita Sutta Mayura Hansa Devi Karanga Bhuja Kankana Prakata Mukhida Nitamba Tata Sundari Namata Kushta Kurya Priya Ananta Guna Bhushite Shiva Niranchi Deva Stute Kana Kana Nideshada Dhuva Parashara Vishtade Vishuddha Mathura Tate Sakala Gopa Gopi Rute Krupa Jala Sri Chanchite Mama Mana Sukham Bhavaya Haya Charana Padmaja Murari Kodriyam Bhavuta Samagamana Torbhava Sakala Siddhita Sevata Daya Sahaja Satamya Kamala Jasa Padniraya Hari Priya Kalindriya Manasi Vesata Sthirata Namostu Yamune Sada Tava Charitra Madhya Bhuta Najato Yamayasana Bhavati Depaya Panata Yamurvi Bhagani Sutta Padamuhante Dushanati Priyo Bhavati Sevana Tava Harena Bhubika Mamastu Tava Sandhilo Tanunavatva Metavata Nadulavata Marati Murari Pumukundariye Atostu Tava Lalana Suraduni Parasangama Tave Iyam Tava Kathadika Sakala Gopika Sangama Svarasrama Jalanubi Sakala Gatra De Sangama Tavashtava Milam Muda Patati Sura Sute Sada Samasta Surita Kshayo Bhavati Vaimukunde Rati Kaya Sakala Siddhiyo Murari Pushpa Santushati Sobhava Vijiyo Vare Vagati Vallabha Sri Hari Sri Vagati Vallabha Sri Hari Sri Vagati Vallabha Sri Hari Shyam Sundar Sri Yamuna Maharani Ki Jai Shyam Sundar Sri Yamuna Maharani Ki Jai Bolo Gopal Lal Ki Jai Hame apne e khushi wala atme emna besi jao khushi hatavan dit koi emna besi jao jya se tya baki na vishto ne apne dhuru pade agal limitli thodi aavu aa baju line thodi thoda hor aavi hoy aa baju beno mane jigya thi jase ahi avi aavu niji koi aavu badha ha atle pachi pachi no pade je beno ne jigya ne thodi बोलो श्री गोपाल लाल की जय श्री गोपेंद्र लाल की जय श्री जमुनेश महाप्रभु की जय श्री लाल जी महाराज की जय श्री यमुना महारानी की जय पंच भगवतियों की जय सूरत सकल सृष्टि ना तमाम वैष्णव जनों नु महारावल जसवंत रावल ने कर्मभूमि ऊपर आप सौनु सौ प्रथम स्वागत से
હાલમાં કીર્તન મંડળી દ્વારા કીર્તનની શુભ શરૂઆત કરતા પહેલા ગોપેન્દ્રલાલના ચરણપદ બોલ્યા, ત્યારબાદ યમુનાજીનું આવરણ કરવા માટે શ્રી યમુનાષ્ટકની આપણે શરૂઆત કરી. હવે વૈષ્ણવો, આ જગ્યાનું એટલું બધું મહાત્મ્ય છે કે ગોપેન્દ્રલાલ કુલ મળીને 6 પ્રદેશ કર્યા અને જસવંત રાવળ સાથે એમનો કોન્ટેક્ટ થયો. એક મિનિટ ભાઈ વૈષ્ણવ, ઝડપથી અહીંયા સ્થાન લઈ લો તમે. પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ પાંચમા પ્રદેશ પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલે 6 કુલ મળીને પ્રદેશ કર્યા, એમાં પાંચમા પ્રદેશના એન્ડમાં પ્રભુ અહીંયા જસવંત રાવળ સાથે કોન્ટેક્ટ થયો અને ત્યારબાદ જસવંત રાવળની ઉપર એવી દ્રષ્ટિ કરી કે જસવંત રાવળ પછી કોઈ દિવસ સિંહાસન ઉપર નથી બેઠા, એવી દિવ્ય દ્રષ્ટિ કરી અને એવા સેવક બન્યા જસવંત રાવળ આ સૃષ્ટિમાં ગોપેન્દ્રલાલના કે તમામ એમનો રાજપાઠ એમને છોડી અને પ્રભુમય આ રાજસ્થાનની અંદર વાતાવરણ બનાવ્યું. ત્યારબાદ જસવંત રાવળે ગોપેન્દ્ર પ્રભુને વિનંતી પાઠવી કે કૃપાનાથ, આપ જો રાજી હો તો મારી એવી ઈચ્છા છે કે તમે હવે પછીના તમામ વર્ષ આ ભૂતળ ઉપર જ્યાં સુધી બિરાજો ત્યાં સુધી અમારે આંગણે તમે રહ્યો. પ્રભુએ એ વાતને સ્વીકારી અને હા પાડી, એટલે જસવંત રાવળ દ્વારા બાજુમાં મણિમહેલ 4 માળનો બનાવી આપવામાં આવ્યો અને ત્યારબાદ ગોપેન્દ્રલાલે 6 પ્રદેશ શરૂ કર્યો અને 6 પ્રદેશમાં ડુંગરપુર પધાર્યા અને અહીંયા કુલ મળીને ગોપેન્દ્રલાલ 6 વર્ષ અહીંયા બિરાજ્યા. ત્યારબાદ જ્યારે એમને લીલામાં પ્રવેશ કરવો હતો, આ લીલાને એમને સંકેલવાની હતી, ત્યારે આ જગ્યા ઉપર ગોપેન્દ્રલાલે લીલા વિસ્તાર કર્યો અને અહીંયા બગીચો હતો, એ બગીચાની અંદર ફૂલનો ઢગલો થઈ અને લીલાને પૂર્ણ કરી. ત્યારબાદ સૃષ્ટિ 9 વર્ષ સુધી વિહોણી રહી, પાયા વિહોણી, કે સૃષ્ટિના કોઈ અધિપતિ નહોતા. જસવંત રાવલ એ વાતમાં બહુ ચિંતિત હતા, કૃષ્ણદાસ ભટ્ટને લેટર વિનંતી પત્ર લખ્યા અને બીજા 4 ભક્તિઓને સાથે લઈ વિડીયો કોલવાળાને નીચે બેસાડ્યો અને અહીંયા આમંત્રણ પત્રિકા આપી અને ડુંગરપુર મધ્ય બોલાવ્યા. અહીંયા રાજપાઠમાં એમની ચર્ચા થઈ કે ગોપેન્દ્રલાલને 2 બેટીજી છે તો આના અધિકારી કોણ. જસવંત રાવળની આગેવાનીમાં 4 વૈષ્ણવો દ્વારા 9 વર્ષ સુધી મંથન કરી અને નિર્ણય લેવાનો કે જમનેશ મહારાજ આ ગાદીના અધિકારી છે, શાસ્ત્રોક્ત બધા નિર્ણયો લેવાના. ત્યારે જસવંત રાવળની આગેવાનીમાં ત્યાં આપણો પહેલો માળ છે, જ્યારે આપણે અન્નકૂટના દર્શન કરવા જવાના છે ત્યાં આપણે એ ગાદીજીનું દર્શન થશે. ત્યાં જમનેશ મહારાજને પધરાવી અને મહારાવળ જસવંત રાવળજીએ આ ધર્મની ગાદીનું રાજ તિલક અહીંયા કરેલું, એટલે આખી સૃષ્ટિની અંદર જન્મસ્થાન ગોકુલ અને રાજધાની ભિયાળમાં સ્થાપી ગોપેન્દ્રલાલે અને પાછી ગોપેન્દ્રલાલે અહીંયા એક એવું લીલા સ્થળ કર્યું કે તમને અહીંયા કોઈ દિવસ અધિકતા ઘટે નહીં એવું સુંદર મજાનું આ સ્થાન. આ સ્થાન ઉપર આપણે જ્યારે બધા એકત્રિત થયા છીએ ત્યારે એક સાથે બધાને આપણી ચર્ચા કરવાનો હેતુ જ એટલા માટે હતો કે આપણે વાતને પહેલા સમજીએ અને જાણીએ, નહીતર આવી 2 બહેનો વાતો કરતી તેને ક્યાં ક્યાં ખબર પડવાની છે. જો પછી કોઈ સુરતજન પૂછશે કે તમે ક્યાં ગયા તો ક્યાં એને હમત પડવાની છે, એમ આની માહિતી પ્રાપ્ત કરી લેવી બહુ જરૂરી છે. ત્યારબાદ જમનેશ મહારાજ
આપણા સૃષ્ટિના અધિપતિ બન્યા અને જમનેશ મહારાજ પાછા શ્રીનાથજીની અંદર વિલીન થયા. એટલે બીજું તમને કહી દઉં કે જ્યારે મહારાજને રાજ તિલક કરવામાં આવ્યું એ દિવસ આવતીકાલની છઠનો છે, એટલે કે યમુના છઠ કહેવામાં આવે, ચૈત્ર સુદ. એટલે કુદરતી આપણું નિર્માણ થયું છે, આપણું કોઈ ટાઈમિંગ સેટ નહોતું. અમે બટુકબેન ભીમજીબેન ચર્ચા કરતા ક્યારે જવું, તો અમને ત્યારે ખબર નહોતી કે જમનેશ મહારાજને આ સમયે અહીંયા ગાદીએ પધરાવવામાં આવેલા. પણ ઠાકોરજીની ઈચ્છાએ કુદરતી આ તિથિ ને તારીખ નિર્માણ થઈ, એટલે આજે આપણે સામૈયાના ભાવથી અહીંયા ભેગા થયા છીએ અને આપણું સામયુ નાથ દ્વારા પહોંચવાનું છે. અને કાલ છઠ ત્યાં કરશું અને ત્યાં પાછું જમનેશ મહારાજ લીલામાં પધાર્યા ને આપણી પાસે પુરાવા છે. એટલે ઓટોમેટિક આ કૃપા થઈ છે આપણી ઉપર અને ઓટોમેટિક આ નિર્ણય લેવાનો. એટલે આપણે એક મિનિટ માટે આંખ બંધ કરી અને આ અહુર અહુર જગ્યાની અંદર અહીંયા જેટલા બી લીલા ચરિત્રો થયેલા છે એને માનસિક રીતે વાગોળી મહારાવળ જસવંત રાવળ, કૃષ્ણદાસ ભટ્ટ, ગોપેન્દ્રલાલ, જમનેશ મહારાજ અને અન્ય ભગવદીઓને અંતરિક્ષમાં યાદ કરી અને આપણે સ્વયં વિનંતી પાઠવાની છે કે તમારી કર્મભૂમિ ઉપર જ્યાં તમારા લીલા સ્થળ સ્થાપના થઈ છે ત્યાં અમે આવ્યા છીએ અને ત્યાં અમારા ભાવના મનોરથો જ્યાં અમે તમને અન્નકૂટની સામગ્રી ધરાવવાના છીએ, જ્યાં અમે અલગ અલગ રીતના કીર્તનો ગાવાના છીએ, જ્યાં અમે કઈ રાસ લેવાના છીએ, જ્યાં અમારી દ્રષ્ટિ પડવાની છે ત્યાં અમને એવું ફીલ થાય કે ખરેખર આ જગ્યા હતી, આ જગ્યામાં અમને આપણે રૂવાડા બેઠા થાય તારે એટલું સમજવાનું કે આ જગ્યા ઉપર અહીંયા આ થયું છે. ક્યાં લીલા વિસ્તાર થયો હશે આપણે જે જગ્યા પર ફરવાના છીએ એમની હું તમને બધી માહિતી આપું છું, પણ ક્યાં લીલા વિસ્તાર થયો હશે આપણે કોઈને ખ્યાલ નહીં આવે. પણ જયારે માનસી રીતે આપણે ઠાકોરજીને આવરણ કરીએ, અહીંયા બોલાવીએ, અંતરિક્ષમાં આખું જૂથ પધારે અને પછી આપણી ઉપર એવી કૃપા દ્રષ્ટિ કરે કે આપણે જયારે આ બધું જોવા માટે દ્રષ્ટિ કરવા માટે નીકળીએ ત્યારે ઓટોમેટિક આપણે દરેક જગ્યા ઉપર અલગ અલગ પ્રકારના ભાવ થાય. એ ભાવથી પ્રભુ શ્રી ગોપાલલાલ, ગોપેન્દ્રલાલ, જમનેશ મહારાજ, લાલવરાયજી મહારાજ, શ્રી યમુનાજી અને અંતરિક્ષમાં અંતરિક્ષ એમનું જૂથ જે પંચ ભગવદીનું છે એ તમામ અહીંયા વધારે એવી એક મિનિટ માટે માનસી કરી અને વિનંતી પાઠવીએ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીઓની જય. કીર્તન મંડળીને વિનંતી, ગોપેન્દ્ર પ્રભુની વધાઈ કરી અને આપણે કીર્તનનો કાર્યક્રમ શરૂઆત થાય. બાજત રંગ બદાઈશી ગોકુલ, બાજત રંગ બધાઈ, બાજત રંગ બધાઈ. ગોકુલ મેં શ્રી ગોપેન્દ્ર પ્રગટ ભયે, ગોકુલ મેં ગોકુલ
بدر بني جانا جانا كذا
जगत है अगणित बाजब जाई अगणित बाजब जाई चेत दान श्री गोपाल राय जू मनु बर खाजर लाई श्री गोकुल बाजत रंग बधाई गांधर्व गुनी जन ज्ञान करत है गांधर्व गुनी जन हो गांधर्व गुनी जन ज्ञान करत है अगणित बाजा बजाई देत दान श्री गोपाल रायाजू देत दान श्री गोपाल रायाजू मनु पर खाजर लाई श्री गोकुल बधाई श्री गोकुल आतयासीत सकल गज बिनता ओ ओ तेतयासीत सकल गज बिनता शीर्ण जीवो गोकुल राई हरिदास प्रभु प्रभु गोकुल प्रगटे सेवक के सुखदाई श्री गोकुल भजत रंग बधाई देतयासीस सकल व्रज विनता देत आशीष सकल व्रज विनता चिरंजीव गोकुल राजी ओ चिरंजीव गोकुल राजी हरिदास प्रभु गोकुल प्रगट ओ सेवक के सुखदाई सी गोकुल ओहो सेवक के सुखदाई सी गोकुल बाजत रंग बाजत रंग बाजत रंग बधाई बोलो श्री गोपाल लाल की जय हवे आपने જે જગ્યા ઉપર બેઠા છે એની થોડી મેલ વિશેની માહિતી પ્રાપ્ત કરી લઈએ જે જગ્યા ઉપર આપણે બેઠા છે એ મેલનો પાછળનો ભાગ છે
જેતે સમયે મહેલની આગળ એન્ટ્રી હતી અને આપણે અત્યારે પાછળ જોવા માટે બધાને જવાનું છે. ગોપેન્દ્રલાલે જસવંત રાવળજીએ ને ટેક હતી એવું ઈચ્છા હતી એવો ભાવ હતો કે હું પ્રાત સમયે જ્યારે જાગું અને પ્રથમ મારા દ્રષ્ટિ દરવાજાની બહાર કરવી હોય તો એવો ગોંખ બનાવ્યો એવું ડિઝાઇનિંગ કરાવ્યું કે જેમાંથી હું દ્રષ્ટિ કરું તે ગોપેન્દ્રલાલના મહેલમાં પ્રભુ બિરાજતા હોય મને પ્રથમ દર્શન થાય. આવો એ ટેકેલા વૈષ્ણવ હતા. એટલે આ મહેલ સાત માળનો છે, જસવંત રાવળનો મહેલ છે. અને બાજુમાં જે પાછળની સાઈડથી આપણે જોવા મળશે બાજુમાં ટેકરી ઉપર બીજો મહેલ છે, એ ચાર માળનો છે. એ હાલમાં પડી ગયો છે અને ખાલી દોઢ માળ વધ્યો છે. અને પાછળ આખી કનેક્ટિવિટી હાલવા ચાલવેલી હતી અને બંને મહેલની અંદર એવા ગોંખ મૂકેલા કે ગોપેન્દ્રલાલ અને જસવંત રાવળની દ્રષ્ટિ એક થઈ શકે એ પ્રકારની ડિઝાઇન થયેલી. હવે અત્યારે આપણે અહીંયાથી પાછળની સાઈડથી આ મહેલની આગળની એન્ટ્રી જોવાની છે અને બાજુમાં ગોપેન્દ્રલાલનો મણિમહેલ છે એ પણ જોવા મળશે. અને જ્યારે મણિમહેલની અંદર આપણે પગ મૂકવો એવો જ્યારે ભાવ થાય ત્યારે અત્યારે ત્યાં વ્યવસ્થા નથી, ત્યારે પાછું અહીંયા પાછું આવી અહીંયાથી પાછળ થઈને પાછળ આપણે જેસીબીથી જગ્યા કરીને પાછલી દિવાલ તોડી અને ત્યાં એક રૂમ છે, ઓનલી એક રૂમની અંદર જ આપણે જઈ શકીએ એવી છે. પાંચ પાંચ જણા જઈ શકીએ એવું પડી જવાની ફૂલ તૈયારીમાં છે, એવી પરિસ્થિતિમાં છે. ત્યાં આપણે પ્રોપર ગોપેન્દ્રલાલ જ્યાં બિરાજતા ત્યાં આપણે જવા મળશે. પણ આખો મહેલ ગોપેન્દ્રલાલનો ચાર માળનો કેવો હતો એ મોટાભાગનો મહેલ પડી ગયો છે. અને છતાં પણ આ મહેલથી પેલા મહેલ જવા માટે એમાં વચ્ચે કનેક્ટિવિટી રસ્તાની હતી પણ બે એવા રૂમો હતા કે રૂમો પડી ગયા છે એટલા માટે રસ્તો બંધ થઈ ગયો છે, નહીતર આપણે જોખમ લઈને પણ ત્યાં જવાનું હતું. હવે અહીંયાથી આપણે બધાએ પાછળ જવાનું છે. કેમેરાવાળા તમે ત્યાં, મેં તમને બતાવ્યું ત્યાં જતા રહ્યો, ત્યાં આપણે જશું. આપણે આરામથી બધા સેલ્ફી લ્યો, ફોટા લ્યો, બધું જુઓ કરો, પણ બધું ખંડેર થઈ ગયેલું છે પણ આપણે ખંડેરની દ્રષ્ટિથી નથી જોવાનું. પણ આખો લીલા સ્થળ ઉપર આપણે જઈએ છીએ, ત્યાંથી જઈ અને પાછા આપણે અહીંયા આવ્યા છીએ. અહીંયા આવ્યા પછી મહત્વની જગ્યા છે આપણે આ ફેલાવા, સૌથી મહત્વની કે જ્યાં જમનેશ મહારાજ તિલક કર્યું એ ગાદીજી ઓરિજિનલ બિરાજ્યા છે. એ ગાદીજી ઉપર જમનેશ મહાપ્રભુજીનું અને ચિત્રજી બિરાજ્યા છે અને એમાં અનુકૂળ પણ આપણે સામગ્રી ધરાવવામાં આવી છે. અને ત્યાં બધાને અહીંના રાજા સાહેબના પ્રોટોકોલ મુજબ બધાને પાંચ પાંચ કે દસ દસ જણા ત્યાં જવા દેવામાં આવશે અને અહીંયા કીર્તન મંડળી કીર્તન કરશે. જે પ્રમાણે આયોજકો તમને બહેનોને ભાઈઓને બોલાવે એ પ્રમાણે દર્શન કરી અને દર્શન કર્યા બાદ ત્યાં પાછળ જવાનું છે મણિમહેલમાં અને પાછું અહીંયા આવવાનું છે. આ આપણે આ રીતે છે, જે પ્રમાણે અહીંયાથી સૂચના મળે એ પ્રમાણે બધાએ ફોલો આપવાનું છે. હવે બહેનો ત્યાંથી ઉભા થઈ અને પેલી બાજુ જઈ શકે છે જે આપણે વ્યવસ્થા આપણે તમામ વિષ્ણુને ત્યાં જવાનું છે. બીજું કે જે કેમેરાવાળા જે ઉતારે છે એ એવું ઉતારવાના છે કે ભવિષ્યમાં આપણને કામમાં આવવાનું, આપણે સ્થિતિ બનાવવાની છે, બધાને મળે સવાનું એ પ્રમાણે આપણે વ્યવસ્થા પાછળ આપણે બધા જોવા માટે જઈ શકીએ. બહેનો અહીંયા ઉભા થઈ શકે છે કેમેરાવાળા પાસે.